સત્ય મૂળ શબ્દ સતમાંથી સત્ય થયેલું છે. સત જે સંસ્કૃત શબ્દ મૂળ ધાતુ સત છે. સતનો અર્થ અવિનાશી. અવિનાશી એટલે શાશ્વત, કાયમનું, જેને ક્યારેય એનો અંત નથી આવતો, ઇટર્નલ. એવા તત્વને સત કહેવામાં આવે છે. એટલે સત એવું કહ્યું છે આ જગતમાં, આપણું સ્વરૂપ આત્મા એ જ એક ખરું પરમ સત છે. પછી બીજા 5 સત એટલે અવિનાશી તત્વો છે, જેવા કે જળ તત્વ, પછી ધર્માસ્તિકાય, અધર્માસ્તિકાય, કાળ તત્વ અને આકાશ તત્વ. આ 5 તત્વો છે. અવકાશ, 5મું, 6ઠું અવકાશ, આ બીજા 5 છે. એમાં ખાસ કરીને આત્મતત્વની બહુ જ કિંમત છે, કારણ કે તે એ 6 તત્વોમાંથી આપણે પોતે જ છીએ. એને સત કહ્યું છે. એટલે સતને આપણે જ્યારે વ્યવહારમાં આવે છે, રિલેટિવમાં, ત્યારે એને સત્ય કહેવામાં આવે છે. સત અને સત્ય બેમાં બહુ ફરક છે. આપણા લોકો સામાન્ય રીતે સત્ય એટલે પરમ સત્યને સત્ય એટલે પરમ સત્ય એમ કે છે. પણ પરમ સત્ય એ પરમ સત્ય નથી, પણ સત છે, જે અલ્ટિમેટ છે અને ઇટર્નલ છે. અને જે સત્ય શબ્દ વપરાય છે એ સાપેક્ષ વ્યવહારમાં આવે છે. એટલે એક રિલેટિવ સત્ય છે અને બીજું રિયલ સત્ય, જેને સત કહેવામાં આવે છે. રિલેટિવ સત્ય એટલે દરેકનું માનેલું, પોતપોતાનું માનેલું સત્ય છે. એ શાશ્વત નથી. દરેકના વ્યૂ પોઈન્ટ એટલે શું? તો કે એકની દ્રષ્ટિથી વેસ્ટર્ન વર્લ્ડમાં માંસાહાર કરવો એમાં કોઈ પાપ નથી માનતા, જ્યારે આપણે ભારત વર્ષમાં માંસાહારને પાપ ગણવામાં આવે છે. એ સાપેક્ષ સત્ય થયું, દ્રષ્ટિથી, જુદી જુદી દ્રષ્ટિથી. જેમ જમાઈ છે આપણે, તો જમાઈ આપણે ક્યાં સુધી આપણો જમાઈ કહેવાય? આપણી દીકરીના ડિવોર્સ થયા નથી ત્યાં સુધી. જેવું ડિવોર્સ થઈ જાય કે શેનો જમાઈ, રસ્તા મળે તો આમ કાતરિયા ખાય, ક્યાંથી સામો ભેગો થયો. એટલે જમાઈ રિલેટિવમાં આવે છે, રિયલમાં નહીં. રિલેટિવ અને રિયલ. આપણે પોતાના હું ચંદુભાઈ છું, મગનભાઈ છું, ચંપાબેન છું, એ રિલેટિવ સત્ય છે ને. નામ બદલી નાખીએ તો એ જતું રહ્યું એ સત્ય, પણ આપણે એને રિયલ સત્ય માનીએ છીએ. રિલેટિવ અને રિયલ બે જુદું છે. રિલેટિવ એટલે સાપેક્ષ. દાખલા તરીકે સાપેક્ષ સત્ય એટલે શું? આ 2 લીટી છે, એક નાની છે ને એક મોટી છે. તો મોટી લીટી શેના આધારે છે? તો કે નાની લીટીના આધારે. નાની છે તો મોટી કહેવાય. એકલી જ મોટી હોય તેને કેવી રીતના નાની મોટી કહેવાય? એક એટલે એબ્સોલ્યુટ. જ્યારે આ 2 હોય તો જ શું? દીકરીને પરણાય તો જમાય, દીકરીને પરણાય નહીં તો કેમ નહીં જમાય? આ તો ડિવોર્સ થઈ ગયા તો ક્યાંથી જમાય? એટલે આ જ સાપેક્ષ છે બધી વસ્તુઓ. જગત આખું સાપેક્ષ સત્ય છે. નિરપેક્ષ સત્ય એકલું ઇટર્નલ એલિમેન્ટ છે, જે આત્મ પ્રાપ્ત કર્યા પછી જ સમજાયું છે. પછી જ્યાં દરેક દેશનું નાણું જુદું જુદું છે. આપણો રૂપિયો છે, અમેરિકાનો ડોલર છે, પાઉન્ડ છે, સ્ટર્લિંગ છે, યુરો પાઉન્ડ છે, બધું કેટલા જુદા જુદા પ્રકારના દરેક દેશના જુદા જુદા નાણાં છે. એ સાપેક્ષ છે. નહીં તો એક સરખું બધા આખા વર્લ્ડમાં એક જ સરખું હોવું જોઈએ. રિયલ સત્ય એટલે એક જ થ્રુ આઉટ બધા જ એને એક્સેપ્ટ કરે. એક આત્મતત્વ, હું શુદ્ધાત્મા છું, એ વસ્તુ જેને આ ઓળખાઈ છે તે બધાને એક જ છે, એમાં કોઈ ફેરફાર ના થાય. એને રિયલ સત્ય કહેવાય છે. શું? અને સાપેક્ષ સત્ય આખા જગતમાં સાપેક્ષ જ સત્ય. આપણે છે તો આ સોનું દેખાયું આપણને પાસે સામે દેખાય છે, બધા જુએ છે, એની એટલી બધી કિંમત એની આંકે છે. પણ આ સોનાની કિંમત શેના આધારે છે? આધારવાળું છે. જો અત્યારે ખાણોમાંથી ઢગલે બંધ સોનું નીકળતું હોય કોલસાની જેમ, તો કોલસા જેટલી જ કિંમત સોનાની થઈ ગઈ હોત. પછી લોકોને એને પહેરવામાં, ઘરેણાં કરવામાં રસ ના રહ્યો હોત. અછતને કારણે પણ કિંમત વધે છે. એટલે આ બધું સાપેક્ષ છે. અને ઢગલે બંધ હોય તો એની કિંમત ના હોય. એટલે આ સાપેક્ષ સત્ય ઘણા બધાના આધારવાળું છે. અમુક આધાર હોય તો જ આ હોય. એટલે સત્ય જે અને અસત્ય છે, એ અસત્ય શેના આધારે રહેલું છે? તો કે સત્યના આધારે.
એટલે સત્ય અસત્ય બંને સાપેક્ષ છે. શું એકબીજાના આધારિત છે. અસત્ય સત્યના આધારે છે, સત્ય અસત્યના આધારે છે.